ॐ भूर्भुवः स्वः सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। नमस्कार मित्रों, ऋषि चिंतन चैनल में आपनो हार्दिक स्वागत करवामां आवे छे। બીજાનો દોષ જોવાથી શું લાભ? ભવિષ્યમાં શું થશે એ તો કશું જ જાણતા નથી, પણ એ વાત સાવ સાચી છે કે બીજાનો દોષ જોવે છે અને પોતાનું મિથ્યાભિમાન વધારે છે અને સાથે સાથે પોતાના સ્વભાવમાં ક્રોધ અને નફરતમાં વધારો કરે છે। એ બીજાના સંબંધમાં અહંકારપૂર્ણ ધારણાઓ બાંધે છે અને પોતાની જાતને બધા કરતા સારો માનવા લાગે છે અને પોતાના દુર્ગુણોના ઢગલા દેખાતો નથી અને બીજાના દોષો જોવાની ટેવ પડી જાય છે। કોઈ પણ માણસ એટલો બધો પવિત્ર નથી હોતો કે એ બીજાના વ્યક્તિગત પાયો પર નજર રાખે અને એના પાપ માટે એ સજા કરી શકે। માત્ર એ પરમાત્મા જ પૂર્ણ છે અને તેઓ જ આપણને આપણા પાપો માટે સજા કરી શકે છે। કોઈક મહાત્માએ કહ્યું છે કે બીજાના દોષ ન જુઓ કે તેથી મર્યા પછી તમારા પણ દોષ જોવામાં ન આવે અને પરમપિતા પરમાત્મા તમારા અપરાધોને ક્ષમા કરી દે। આપણે કોઈ પણ વ્યક્તિના વ્યક્તિગત દોષો માટે જેટલા સદ્ર હૃદય અને દયાળુ બનવાનું છે એટલા જ આપણને સામાજિક ગુનેગારો પ્રત્યે કડક અને નિષ્ઠુર બનાવવું પડશે। સામાજિક ગુનાઓ કરનારા અપરાધોને હજાર કાને સાંભળવા પડશે અને હજાર આંખે જોવા પડશે અને એ અપરાધીઓને કડક દંડ આપવો પડશે। બીજાના અંગત દોષ જોવાને બદલે આપણા દોષ જોઈશું તો આપણા આત્માનો વિકાસ થશે। આપણા દોષને જોઈ તેને સુધારવા તન તોડ મહેનત કરશું। અખંડ જ્યોતિ, એપ્રિલ 1949, પેજ નંબર 20, ગાયત્રી શક્તિપીઠ, જેતપુર, આપનું હાર્દિક સ્વાગત કરે છે।